नमस्कार विद्यार्थी मित्रों, लास्ट लेक्चर में आपणे एलो आल्केन ना रासायणिक गुणधर्म पूरा करेला। हवे एलो एरिन बाकी हतो, बराबर। तो हवे पछी आपणे आगळ वधीए छे। एलो एरिन नी रासायणिक प्रक्रियाओ बहु महत्वनो टॉपिक छे। एलो एरिन जे छे ए एलो एरिन नी जे केमिकल प्रॉपर्टीज छे ए केमिकल प्रॉपर्टीज आपणे चेक करवानी छे। चलो जो शू छे। तो पहली वस्तु के एलो आल्केन में मैं तमने त्रण प्रक्रिया समझावेली, विलोपन, केन्द्रानुरागी विस्थापन अने त्रीजी समझावेली अने ए हती धातु साथे प्रक्रिया। तो हवे अहींया पण एवी ज रीते विलोपन तो आपसे नहीं, कारण के आपनी पास आल्फा हाइड्रोजन होय ज नहीं। जो आ दाखला तरीके एलो एरिन छे, बराबर, अहीं हूँ एक्स मूकी दऊं तो आ कार्बन आल्फा अने एनी बाजुनो कार्बन बीटा, अहीं हाइड्रोजन होय, बराबर, पण ए हाइड्रोजन दूर थाय तो अनस्टेबल फिनाइल कार्बोकेटायन बने, बराबर। एटला माटे एटले विलोपन प्रक्रिया तो आपवानुं ज नथी, धातु साथे आपे छे। हवे थोड़ी वात करवानी छे केन्द्रानुरागी विस्थापन। तो सांभळजो, बराबर, अहींया हूँ लखू छूं के केन्द्रानुरागी विस्थापन प्रक्रिया, केन्द्रानुरागी विस्थापन एलो एरिनमां, एलो एरिनने हूँ ए आर एक्स वडे दर्शावीश। हो विद्यार्थी मित्रों, ए आर एक्स, ए आर एक्स नी केन्द्रानुरागी विस्थापन प्रक्रिया, न्यूक्लियोफिलिक सब्स्टिट्यूशन्स रिएक्शन, केन्द्रानुरागी जे विस्थापन प्रक्रिया छे ए विस्थापन प्रक्रिया एराइल हेलाइड करता, आर एक्स करता, एराइल हेलाइड करता, बराबर, एराइल हेलाइड करता ओछी प्रतिक्रियात्मक छे, ओछी प्रतिक्रियात्मक छे, एराइल हेलाइड करता ओछी प्रतिक्रियात्मक छे। ए आर एक्स नी केन्द्रानुरागी विस्थापन प्रक्रिया आर एक्स नी कम्पेरिजन में ओछी रिएक्टिव छे, बराबर। चलो एना कारणों, एमा एनु पहलू कारण छे रेजोनन्स इफेक्ट, बराबर। हवे तमने एवो प्रश्न थशे कि सर एनु शुं कारण, संस्पंदन असर शुं काम। चलो तो ये संस्पंदन असर आपणे जरा एक्सप्लेन करिए केवी रीते छे, बराबर, समझो, बराबर। चलो धारो के अहींया आपणी पासे बेन्झीन वलय छे, आ बेन्झीन वलय अहींया आपणे एक्स लखेलो छे। शुं लखेलो छे? बेन्झीन वलय एक्स, बराबर, बे, बराबर, पछी अहींया बे चार अने बे छ। तो आ अहींया पाई बंध आपे हेलोजन परमाणुना जे इलेक्ट्रॉन युग्म छे, इलेक्ट्रॉन युग्म, बराबर, ए पाईबंध साथ, एट्ले कि आ पाईबंध साथ संयुग्मन में हो, रेजोनन्स में हो, रेजोनन्स थाय। जो आ अँ प्लस एम इफेक्ट, में इलेवंथ में फिजिकल क्लास चालू होता त्यारे समझावेलू, आ अँ आवशे, बराबर। तो पछी अहीं आवी रीते आपणे गोठवीशुं, जो, बराबर, अहीं शुं आवशे? प्लस, पछी अहीं डबल बंध एक्स आवशे, बराबर। चलो आवी रीते क्लियर थी गयू विद्यार्थी मित्रों? सॉरी, बाय माय मिस्टेक, बराबर, माय मिस्टेक। अहीं छे ने भाई माइनस आवे ने, प्लस थोड़ी आवशे, माइनस आवशे। चलो रेडी, हवे शुं थाय के अहीं आगळ आवी रीते थशे। जो आ अँ जाए एटले अँ आवशे। तो चलो हवे नवुं एक रेजोनन्स करूँ छूँ अहीं हूँ, जोजो बराबर व्यवस्थित रीते। आ रेजोनन्स आवुं होय, बराबर, अहीं शुं आववानो छे? माइनस चार्ज, अहीं पाईबंध, अहीं पाईबंध અને અહીંયા ડબલ બંધ એક્સ, શું આવશે? ડબલ બંધ એક્સ. ચાલો આ અહીંયા આવશે અને આ અહીંયા આવશે, બરાબર. ચાલો હવે જોઈએ કેવી રીતે હોય છે, બરાબર. અહીંયા હેલોજન છે તો જોઈ લઈએ, બરાબર. અહીંયા આવી રીતે આવશે, અહીંયા માઇનસ આવશે, અહીંયા ડબલ બંધ એક્સ આવશે અને અહીંયા આપણો પાઈ બંધ આવશે અને ફાઇનલ સ્ટેટઅપ આ અહીંયા અને આ અહીંયા. એટલે રેઝોનન્સ આગળ પણ તમને ફિનોલમાં શીખવાડ્યું હશે સરે, બરાબર, આ એના જેવું જ છે, સેમ એઝ ઇટ ઇઝ. બે પ્લસ એમ અસર જ દર્શાવે છે. એટલે અહીંયા શું આવવાનું છે? એક્સ. બે ને બે ચાર ને બીજા બે છ, કયો વીજભાર? માઇનસ વીજભારની હવે જરૂર નથી, બરાબર. અહીંયા ઓલરેડી બધે બે હોય જ, ત્રણ ઇલેક્ટ્રોન યુગમાં હતા પણ એમાંથી એક વપરાઈ ગયું. આ એની અસર. પણ સર આ અસરથી શું થાય તમે સમજો, બરાબર, વ્યવસ્થિત રીતે સમજો. રેઝોનન્સથી શું થાય છે
કે રેઝોનન્સથી આ કાર્બન ક્લોરિન જે બંધ છે ને, કાર્બન હેલોજન, એમાં દ્વિબંધની લાક્ષણિકતા આવે છે, આંશિક દ્વિબંધ. એને હું છે ને આવું બોલું ઘણી વખત, PDCH, બરાબર, PDCH આવું બોલું, પાર્શિયલ ડબલ બોન્ડ કેરેક્ટર એમાં દાખલ થાય. હવે પાર્શિયલ ડબલ બોન્ડ કેરેક્ટરને કારણે, બરાબર, આનું વિખંડન કરવું, વિખંડન કરવું એટલે તોડવું, બરાબર, તોડવું કેવું છે, મુશ્કેલ છે, બરાબર. જ્યાં સુધી આ બંધ તૂટશે નહીં ત્યાં સુધી હેલોજન દૂર નહીં થાય, એટલે તોડવું મુશ્કેલ છે. અને એ તૂટવાની જો મુશ્કેલી પડતી હોય તો એનો મતલબ એવો થઈ ગયો કે કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, બરાબર, પ્રક્રિયા ધીમી થાય છે, બરાબર. કેવી થાય છે? ધીમી થાય છે. થાય તો ખરી પણ ધીમી થાય છે. એનું પહેલું રીઝન, આખું સેન્ટેન્સ સ્વરૂપે નથી લખ્યું પણ તમને સમજાયું એ રીતે જ, ક્લિયર. એટલે થોડી હેલો આલ્કેનની કમ્પેરિઝનમાં, RX કમ્પેરિઝનમાં થોડી ધીમી પ્રોસેસ થાય છે. ચાલો, રેડી? ઓકે, ચાલો હવે બીજું રીઝન જોઉં. જો CX બંધના સંકરણમાં તફાવત, CX બંધમાં કાર્બન પરમાણુનું સંકરણ, CX બંધ છે એમાં કાર્બન પરમાણુનું હાઇબ્રિડાઇઝેશન પણ આની અંદર ભાગ ભજવે. ચાલો, એ કેવી રીતે ભાગ ભજવે એ હું તમને સમજાવું. જો બરાબર સમજો વ્યવસ્થિત રીતે, અહીંયા હું બેન્ઝીન રિંગ દોરું છું. અમે અહીંયા બેન્ઝીન રિંગ દોરી, બરાબર, અને અહીંયા ઉપર ધારો કે મેં કોઈ ક્લોરિન મૂક્યો, તો એમાં આ કાર્બનનું સંકરણ SP2 છે. પરંતુ જો હું એવી જ રીતે અહીંયા દાખલા તરીકે હું કોઈ હેલાઇડ મૂકું, આલ્કાઇલ હેલાઇડ, બરાબર, તો એમાં આ કાર્બનનું હાઇબ્રિડાઇઝેશન SP3 છે. કેવું છે? SP3, બરાબર. અહીંયા SP2 છે અને અહીંયા SP3 છે. તમે જાણો છો એ મુજબ કે SP3માં S કેરેક્ટર ઓછું હોય, 25% જ હોય, પર્સન્ટેજ ઓફ S કેરેક્ટર ઓછું હોય, એટલે અહીંયા ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓછી હોવાની, બરાબર. પછી અહીંયા પર્સન્ટેજ ઓફ S કેરેક્ટર વધારે હોય એટલે વિદ્યુત ઋણતાનો તફાવત વધારે હોય છે, ક્લિયર. એટલા માટે આ હેલોજનના કાર્બન હેલોજનના બંધને, કાર્બન હેલોજન બંધ મજબૂતાઈથી જકડાયેલો હોય છે, મજબૂતાઈથી પકડી રાખે, જ્યારે અહીંયા એટલો બધો મજબૂતાઈથી પકડાયેલો હોતો નથી. ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? એટલા માટે ઇઝીલી CL દૂર નહીં થાય, અહીંયા ઇઝીલી CL દૂર થઈ જશે, બરાબર. અને તમને સમજાવવું જશે કે પર્સન્ટેજ ઓફ S કેરેક્ટર વધે ને એટલે બોન્ડ લેન્થ ઘટે, બરાબર. અહીંયા કાર્બન ક્લોરિન બંધ લંબાઈ 177 picometers છે, સોરી 169 picometers છે, જ્યારે અહીંયા આ કાર્બન ક્લોરિન બંધ લંબાઈ છે ને, બરાબર, એ 177 picometers છે. ક્લિયર થઈ ગયું? બરાબર. એટલે બંધ લંબાઈ અહીંયા મોટી છે, અહીંયા બંધ લંબાઈ ટૂંકી છે, એટલે આ બંધ મજબૂતાઈથી જોડાયેલો હોય, આ બંધથી ઓછી મજબૂતાઈથી જોડાયેલો હોય, એટલે એ ઇઝીલી શું કરી શકે, દૂર કરી શકે, હેલોએરિનમાં દૂર થાય નહીં. એટલે પણ હેલોએરિન સંયોજનો હેલો આલ્કેનની કમ્પેરિઝનમાં, બરાબર, ઓછા ક્રિયાશીલ છે. આ એનું બીજું રીઝન. હવે એનું સૌથી સજેસ્ટેડ રીઝન અને સૌથી યોગ્ય રીઝન, ત્રીજું રીઝન તમને હું સમજાવું, અને એ છે ફિનાઇલ કેટાયન. ફિનાઇલ કેટાયનની અનસ્ટેબિલિટી, અસ્થિરતા, ફિનાઇલ કેટાયનની અસ્થિરતા. ચાલો આપણે આ સમજીએ, બરાબર સમજીએ, આ બહુ મહત્વની વસ્તુ છે મિત્રો. દાખલા તરીકે હેલોએરિન કમ્પાઉન્ડ આપણી પાસે છે, હેલોએરિન કમ્પાઉન્ડ માની લ્યો, બરાબર, અહીંયા બેન્ઝીન રિંગ, બરાબર. ચાલો અહીંથી દાખલા તરીકે આપણે આને આમ લખીએ, બરાબર, હા, આપણી પાસે આવું સજેસ્ટેડ રીઝન છે, બરાબર, આવી રીતનું આપણું કમ્પાઉન્ડ છે, અને ઉપર અહીંયા શું છે, CL, 2, 2, 4 અને 2, 6, બરાબર. ચાલો હવે કોઈ કેન્દ્રાનુરાગી પ્રક્રિયા, માની લો કે પ્રક્રિયા થાય જ છે એવું આપણે સમજી લઈએ, તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયક અહીંયા પ્રક્રિયા કરવા માટે આવે છે, બરાબર. કેન્દ્રાનુરાગી પ્રક્રિયક પ્રક્રિયા કરવા માટે આવે. ચાલો માની લ્યો કે અહીંયા SN1 રિએક્શન થાય છે, માની લ્યો SN1 રિએક્શન થાય,
तो SN1 રિએક્શન થતી હોય ને બરાબર, તો પહેલાં કાર્બોકેટાઇન બને. આ કાર્બોકેટાઇન અહીંયા કયો વીજભાર આપે? ધન. બરાબર, તમને શીખવાડ્યું હશે કોઈ પણ એરોમેટિક પ્રણાલી પર ધન વીજભાર હોય ને, ધન વીજભાર બરાબર, તો એ સૌથી વધુ અસ્થાયી કહેવાય. સૌથી વધુ કેવું કહેવાય? અસ્થાયી છે. એટલે આ ફિનાઇલ કાર્બોકેટાઇન બને તો અસ્થાયીતા છે બરાબર. અને આમાં કોઈ પણ પ્રકારનું પછી રેઝોનન્સ ન થાય, એટલે સંસ્પંદન થતું નથી બરાબર. તો એટલા એવા સમયે SN1 પ્રક્રિયા થતી નથી. ચાલો પહેલી વસ્તુ આ ક્લિયર, SN1 પ્રક્રિયા થતી નથી. એટલે ફિનાઇલ કાર્બોકેટાઇનમાં SN1 પ્રક્રિયા નહીં થાય. ચાલો આ વસ્તુ એટલે છે ને, દાખલા તરીકે હું અહીંયા આવી રીતની આમ રિએક્શન લખું, આ બેન્ઝીન રિંગ, પછી અહીંયા ક્લોરોબેન્ઝીન, અને માની લ્યો કે અહીંયા કોઈ ન્યુક્લિયોફાઇલ છે, બરાબર. તો પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા કોઈ પણ પ્રકારની પ્રક્રિયા નથી થતી, આપણે લખી શકીએ નો રિએક્શન વિલ બી ફાઉન્ડ, કોઈ પ્રક્રિયા જોવા મળતી નથી બરાબર. SN1 નથી થતી, એવી રીતના SN2 પણ નથી થતી. ચાલો એ કઈ રીતે સર? હવે SN2 જ્યારે એટેક કરવાનું હોય બરાબર, ત્યારે છે ને આ વિદ્યાર્થી મિત્રો આ પહેલેથી ઓલરેડી આ બેન્ઝીન રિંગ સમતલમાં જ હોય છે. SN2માં તો કેવું થતું હતું કે એની સાથે જોડાયેલા હાઇડ્રોજન છે એ સમતલમાં આવે, જ્યારે આ તો પહેલેથી જ સમતલમાં છે એટલે એટેક જ નહીં કરવા દે. ગમે એટલો સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ હોય તો પણ શું છે, એટેક પણ થતો નથી બરાબર. એટલે અહીંયા લખી દઉં કે SN2 પ્રક્રિયા પણ થતી નથી, ચોપડીમાં આપ્યું નથી પણ તમારી જાણકારી માટે. SN1 અને SN2 પ્રક્રિયા ક્લોરોબેન્ઝીન, બ્રોમોબેન્ઝીન કે આયર્ન બેન્ઝીન પણ આપતું નથી. ક્લિયર થઈ ગયું બરાબર? બરાબર, એટલે આ વસ્તુ મગજમાં ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા ધીમી આપે તો ખરી, પણ ધીમી આપે, ઓછી આપે બરાબર. તો એ ત્રણ રીઝન છે એનું. પહેલું રીઝન સંસ્પંદન અસર, બીજું રીધું કાર્બન બંધમાં કાર્બન પરમાણુનું સંકરણ, બંધ લંબાઈ પણ ભાગ ભજવે છે, અને ત્રીજું છે ફિનાઇલ કાર્બોકેટાઇનની સ્થિરતા. ક્લિયર થઈ ગયું? તો હવે શું કરવું પડે? ધારો કે તમારે અહીંયા CL કાઢીને OH લગાડવો છે તો તમારે બીજી કોઈ પ્રક્રિયા કરવી પડે. તો એ બીજી પ્રક્રિયા માટે આપણે હવે જોઈએ કેવી રીતે થશે બરાબર. તો ચાલો હવે આપણે એની પહેલી રિએક્શન અને આમ તો અંતિમ રિએક્શન સ્ટાર્ટ કરીએ છીએ બરાબર. કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા જ છે, પણ થોડો રૂટ ચેન્જ કરીને પ્રોસેસ કરી છે. ચાલો એ પ્રોસેસનું નામ છે CL સમૂહનું હાઇડ્રોક્સિલ સમૂહ દ્વારા વિસ્થાપન. હાઇડ્રોક્સિલ સમૂહ દ્વારા શું કરવાનું? વિસ્થાપન. ધ્યાન આપજો, હાઇડ્રોક્સિલ સમૂહ દ્વારા શું કરવાનું છે? વિસ્થાપન. તો આપણે જોઈએ કે CL સમૂહનું હાઇડ્રોક્સિલ સમૂહ દ્વારા વિસ્થાપન કેવી રીતે થાય. હાઇડ્રોક્સિલ સમૂહ દ્વારા સાંભળો કેવી રીતે. તમારે સૌપ્રથમ પહેલાં ક્લોરોબેન્ઝીન લેવાનો. જો આ ક્લોરોબેન્ઝીન, એટલે અહીંયા લીધો આપણે ક્લોરોબેન્ઝીન, નીચે નામ લખવાની ખાસ ટેવ રાખવાની. અહીંયા લખી દઈએ આપણે ક્લોરોબેન્ઝીન બરાબર. ચાલો હવે એ જે ક્લોરોબેન્ઝીન છે એની NaOH સાથે 623 કેલ્વિન તાપમાને 300 એટમોસ્ફેરિક પ્રેશરે એસિડિક મીડિયમમાં પ્રક્રિયા કરવામાં આવે. બે જુદા જુદા તબક્કા છે. તો છે ને વિદ્યાર્થી મિત્રો, ફિનોલ બને છે. આ ફિનોલની બનાવટની ડાઉ પદ્ધતિ છે. કેવી પદ્ધતિ? ડાઉ. આ તમને એમ જ લાગશે કે CL કાઢીને OH લાગી ગયો, પણ એવું નથી. તમારી જાણકારી માટે કહી દઉં, અહીંયા લખી દઉં કે આ પ્રક્રિયા છે ને ARSN2 છે. ARSN2 પ્રક્રિયા છે, એરોમેટિક સબસ્ટિટ્યુશન ન્યુક્લિયોફિલિક 2 રિએક્શન બર. ARSN2 માત્ર ARX માટે, જો કોઈ માટે નહીં, આ તમારી જાણકારી માટે બરાબર. ચાલો જો આ એકચ્યુઅલી આમાં આપ્યું નથી બરાબર, આપ્યું નથી પણ હું તમને સમજાવું. જો આની ક્રિયાવિધિ આપણી ટેક્સ્ટબુકમાં નથી, સોરી મિકેનિઝમ તો આપી છે ટેક્સ્ટબુકની અંદર, પણ આ આ કેવી રીતે થાય છે એની ડાયરેક્ટ નથી આપ્યું, સીધું નથી આપ્યું. આ સીધું આપેલું છે, હું તમને ડાયરેક્ટ અલગ રીતે સમજાવું. જો
दाखला तरीके मानी लो कि आ आपणी पासे बेन्जीन रिंग छे अने आ बेन्जीन रिंग उपर अहीं आपणी पासे शुं छे एक्स बराबर। चालो हवे शुं थाय पहला तबक्कामां समझजो कि पहला तबक्कामां कोई न्यूक्लियोफाइल खास करीने स्ट्रॉंग न्यूक्लियोफाइल થાયની પ્રક્રિયા, પણ હાઈ ટેમ્પરેચર આપો બરાબર, પછી એ હાઈ પ્રેશર આપો બરાબર, અને રેટ ડિટર્મિનેશન સ્ટેપમાં આ કેવી રીતનું થાય સમજવાનો પ્રયત્ન કરજો। હું છે ને અંદર બેન્ઝીન રિંગમાં થોડુંક આમ વ્યવસ્થિત દેખાય એટલા માટે થોડું આવી રીતે કરું છું। આ ન્યુક્લિયોફાઇલ આ કાર્બન પર એટેક કરે તો આ છે ને એ અહીંયા આવી જશે। જો ધ્યાન આપજો, આ મિકેનિઝમ ટેક્સ્ટબુકમાં નથી પણ આ તમારી સમજૂતી માટે, અહીંયા નેગેટિવ ચાર્જ આવશે, ઉપર અહીંયા એક્સ આવશે અને બાકીનું બધું એઝ ઇટ ઇઝ, અને અહીંયા ન્યુક્લિયોફાઇલ આવશે જો આ રીતે બરાબર। પછી શું થાય, આ રેઝોનન્સ સ્ટેબિલાઇઝેશન થાય, જો આનું રેઝોનન્સ સ્ટેબિલાઇઝેશન થાય અને જોઈ લેજો બરાબર વ્યવસ્થિત રીતે કે શું થાય, આ ઓર્થો પર આવ્યું પછી આ અહીંયા આવશે એટલે આ અહીંયા આવશે એટલે ઋણ વીજભાર અહીંયા આવી જાય એટલે પેરા પર, સેમ એઝ ઇટ ઇઝ પાછું શું આવી જશે ઓર્થો પર, એવું ઘણી બધી ત્રણ રેઝોનન્સ થાય। હવે શું થાય કે હવે છે ને આની અંદર ખાસ બરાબર સમજવાનો પ્રયત્ન કરજો, આપણે પેલું કાઢી નાખીએ અહીંથી બરાબર, આપણે રેઝોનન્સનું હવે કંઈ કામ નથી બરાબર। આ તો તમને ખાલી સમજાયું કે રેઝોનન્સ દ્વારા સ્ટેબિલાઇઝેશન થાય અને ઓર્થો અને પેરા સ્થાનમાં જ ઋણ વીજભાર દાખલ થાય, તો હવે શું થઈ જશે ખબર, કે આ ઋણ વીજભાર પાછો અહીંયા આવશે અને હવે આ લિવિંગ ગ્રુપને દૂર કરી નાખશે બરાબર, ઓકે, એટલે બીજા દ્વારા એને ટૂંકમાં હેરાન કર્યો એવું થયું, તો એક્સ માઇનસ દૂર થઈ ગયો બરાબર, અને પછી આપણો જે ગ્રુપ હતો એ ગ્રુપ ઉપર શું મળી ગયું આપણને, શું પ્રાપ્ત થયું વિદ્યાર્થી મિત્રો, ન્યુક્લિયોફાઇલ, શું મળ્યું ન્યુક્લિયોફાઇલ આ ફાસ્ટ સ્ટેપમાં આવે। ચાલો ક્લિયર, આ રીતે જોઈન્ટ થાય, ડન, ઓકે। તો હવે આની ઉપરથી હું તમને અહીંયા એક આપણા સ્ટેટમેન્ટમાં આગળ વધું, આ માત્ર જાણકારી માટે છે બરાબર। અહીંયા ઋણ વીજભાર છે, ઋણ વીજભારને સ્ટેબલ કરવાવાળો સમૂહ છે પ્લસ સોરી માઇનસ એમ ઇફેક્ટ અને માઇનસ આઈ અસર, તો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની હાજરીમાં જો આ પ્રક્રિયા કરવામાં આવે ને તો પ્રતિક્રિયાત્મકતા બહુ જ વધી જાય છે, એનું આ રીઝન આપું છું તમને, સાંભળજો। અહીંયા લખી દઉં કે એલો એરિન સંયોજનોમાં ઓર્થો અને પેરા સ્થાનમાં બરાબર, કેમ કે ઋણ વીજભાર ત્યાં જ આવે છે બરાબર, પેરા સ્થાનમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ બરાબર, એટલે કે માઇનસ આઈ અને માઇનસ એમ સમૂહ બરાબર ની હાજરી હોય તો હેલો એરિનની પ્રતિક્રિયાત્મકતામાં શું થાય છે વિદ્યાર્થી મિત્રો વધારો થાય છે। ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, એટલે આ વસ્તુ બરાબર ધ્યાનમાં રાખવાની થશે। ચાલો હવે આને આપણે સોલ્વ કરીએ એટલે તમને હમણાં આઈડિયા જ આવવા મળશે બરાબર। ચાલો એ બધી પ્રક્રિયાઓ પાછળ લખું છું, જો કેવી રીતે, જો માની લો કે અહીંયા બેન્ઝીન છે વિદ્યાર્થી મિત્રો, આ બેન્ઝીન બરાબર, એની ઉપર સીએલ છે, હવે એના પેરા પોઝિશન ઉપર ધારો કે મેં એક એનો ટુ ગ્રુપ ગોઠવો, તો આ એનો ટુ છે એ માઇનસ આ ઇફેક્ટ ધરાવે અને માઇનસ એમ ઇફેક્ટ ધરાવે, એટલે ઓલો જે ઋણ વીજભાર આવ્યો હતો અહીંથી, આ ઋણ વીજભાર એને સ્ટેબલ કરશે બરાબર। તો ધારો કે તમે અહીંયા પ્રોસેસ કરો બરાબર, પહેલાં તબક્કે તમને એમ થાય છે આ એચ પ્લસનું શું થયું, તો તમે જો અહીંથી એક્સ માઇનસ દૂર થયો ને એને એચ પ્લસ લઈ લે એટલે એચ એક્સ બની જાય, શું બની જાય, એચ એક્સ બરાબર। ચાલો અહીંયા એને ઓ એચ બરાબર, હવે જો એનો ટુ મૂકવાથી પ્રતિક્રિયાત્મકતામાં વધારો થયો એટલે તમે હવે ટેમ્પરેચર લો કરી નાખશો ને લો તોય પણ હાલશે, બહુ હાઈ પ્રેશરની પણ જરૂર નહીં પડે, એટલે પ્રતિક્રિયાત્મકતા વધી ગઈ બરાબર। તો શું થવાનું છે વિદ્યાર્થી મિત્રો, આ સીએલ દૂર થઈ જાય ત્યાં શું આવી જશે ઓએચ, અને અહીંયા શું રાખવાનું એનો ટુ, અને છૂટું પડશે વિદ્યાર્થી મિત્રો તમને જો ખ્યાલ હોય તો NaCl બરાબર, અને આનું નામ છે ઓર્થોનાઇટ્રોફિનોલ, શું નામ છે ઓર્થોનાઇટ્રોફિનોલ
ચાલો રેડી ઓકે. હજી એક કામ કરીએ વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીએ, આ બેન્ઝિનરિંગ લઈ લઈએ બરાબર, અને અહીંયા હું સીએલ મૂકી દઉં, પછી અહીંયા એક એનો ટુ મૂકી દઉં, અને અહીંયા ઓર્થો પેરા પર એક એનો ટુ મૂકી દઉં. ચાલો, તો ઉપર કરતાં નીચેનાની પ્રતિક્રિયાત્મકતા વધારે હોય. એમાં તો હું તમને કહી દઉં, એનએઓએચ લઈ લ્યો અને રૂમ ટેમ્પરેચરની આજ સોરી 368 કેલ્વિન ટેમ્પરેચરે પ્રક્રિયા કરશો બરાબર, એટલે રિએક્ટિવિટી ફાસ્ટ થઈ જશે બરાબર. એટલે અહીંયા બેન્ઝિન રિંગ આવશે વિદ્યાર્થી મિત્રો, પછી ઉપર શું આવી જશે, ઓએચ, પછી અહીંયા શું આવશે, એનો ટુ, અને અહીંયા પણ શું આવશે, એનો ટુ, અને જવાબ આવશે 24 ડાયનાઇટ્રોફિનોલ. થઈ ગયું. ચાલો, હજી એક ઓર્થો પોઝિશન ખાલી છે બચ્ચાઓ બરાબર, તો શું થશે જોઈ લેજો. દાખલા તરીકે અહીંયા હું ક્લોરોબેન્ઝિન લઈ લઉં બરાબર, અહીંયા શું લઈ લઉં, ક્લોરોબેન્ઝિન, પછી અહીંયા એનો ટુ, કોઈ પણ ગ્રુપ મુકાય, પ્લસ આઈ વાળું કોઈ પણ ગ્રુપ, સોરી માઇનસ આઈ વાળું કે માઇનસ એમ વાળું કોઈ પણ ગ્રુપ મૂકી શકાય, પણ એનો ટુની માઇનસ આઈ ઇફેક્ટ સૌથી વધારે, એટલે મેં એનો ટુ લીધું છે બરાબર. અને અહીંયા તો વિદ્યાર્થી મિત્રો હું તમને એવું કહું છું કે તમે ખાલી ઇઝીલી પાણી દ્વારા ગરમ કરશો ને, પાણીની હાજરીમાં ઇઝીલી, તોય ઓએચ માઇનસ જોડાઈ જશે બરાબર, અને શું છૂટું પડશે, એચસીએલ છૂટું પડ દેશે બરાબર. તો આ બેન્ઝિન રિંગ આવશે, અને ઉપર અહીંયા શું આવવાનું છે, ઓએચ, અહીંયા શું આવવાનું છે, એનો ટુ, અહીંયા પણ શું આવવાનો છે, એનો ટુ, અને અહીંયા પણ શું આવવાનો છે, એનો ટુ, અને જવાબ આવશે 246 ટ્રાયનાઇટ્રોફિનોલ. થઈ ગયું ક્લિયર. ઓકે, તો આ રીતની પ્રોસેસ છે, આ એક પ્રોસેસ, આ બીજી પ્રોસેસ, અને આ ત્રીજી પ્રોસેસ. ઓકે, સમજ પડી ગઈ. તો જો હું અહીંયા તમને એક મસ્ત મજાના એમસીક્યુની હિન્ટ લખી દઉં છું બરાબર, અહીંયા લખી દઉં છું, જો હેલો એરિનની કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા બરાબર ઇઝ ડાયરેક્ટલી પ્રપોઝનલ ટુ માઇનસ આઈ માઇનસ એમ સમૂહ બરાબર, પણ કયા સ્થાનમાં, ઓર્થો અને પેરા સ્થાનમાં બરાબર. મેટા સ્થાનમાં હશે તો રિએક્ટિવિટી થોડી ઘટી જશે, અને મેં તમને કહ્યું હો પહેલાં એવું સમજાવ્યું નથી આપતું, પણ આપે છે કઈ, ARSN2 બરાબર, આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, ARSN2 નામની રિએક્શન આપે છે. ક્લિયર થઈ ગયું. હવે આની મિકેનિઝમ આપણે સમજવાની છે, એની મિકેનિઝમ આપણે બરાબર સમજવાની છે કે કેવી રીતે એ થયું બરાબર. તો ચાલો એક મિકેનિઝમ પેરાવાળી બતાવું છું તમને, ઓર્થોવાળી મિકેનિઝમ તમારે પછી જાતે કરવાની. જો ધ્યાન આપો, અહીંયા આપણી પાસે સીએલ છે બરાબર, અહીંયા આપણી પાસે સીએલ છે બરાબર, અને અહીંયા પેરા પોઝિશન પર મેં એનો ટુ ગ્રુપ મૂક્યો છે, એનો ટુ જ લખી દેવાનું. ચાલો, હવે શું લખીએ છીએ, ઓએચ માઇનસ બરાબર, એને ઓએચમાંથી ઓએચ માઇનસ બરાબર. આરડીએસ સ્ટેપ, કયું સ્ટેપ વિદ્યાર્થી મિત્રો, આરડીએસ, રેડ ડિટર્મિનેશન સ્ટેપ. શું થાય, આગળ સમજાવી જ દીધું છે, આ અહીંયા એટેક કરશે, આ અહીંયા આવશે બરાબર. તો પછી હવે આપણું જે ઇન્ટરમિડિયેટ બને, એ ઇન્ટરમિડિયેટ રેઝોનન્સ સ્ટેબિલાઇઝેશન હોય, તો હું એને થોડું અલગ પેનથી દર્શાવું છું. જો આ બેન્ઝિન રિંગ બરાબર, સાયક્લિક રિંગ, પછી ઉપર અહીંયા સીએલ છે, ત્યાં ન્યુક્લિયોફાઇલે એટેક કર્યો, ઓએચ બરાબર. હવે આ અહીંયા, પછી અહીંયા નેગેટિવ ચાર્જ, અહીંયા આ એઝ ઇટ ઇઝ NO2, શું આવશે, NO2. ચાલો હવે એનું રેઝોનન્સ કરીએ. ધ્યાન આપજો રેઝોનન્સ કેવી રીતે થાય છે, આ અહીંયા આવશે અને આ અહીંયા આવશે. જો અહીંયા તો રેઝોનન્સ આગળ વધે છે, હવે જોઈએ રેઝોનન્સ આગળ વધવાથી કેવી રીતે થાય છે. બરાબર સમજી લેજો બરાબર, અહીંયા આપણો કયો ગ્રુપ છે, NO2, અહીંયા નેગેટિવ ચાર્જ આવ્યો, અહીંયા પાઈ બંધ, અહીંયા પાઈ બંધ, ઉપર એઝ ઇટ ઇઝ CL, અને અહીંયા શું આવવાનું છે, OH. યસ, ચાલો નેક્સ્ટ. હજી આગળ એક વખત રેઝોનન્સ થાય, જો કેવી રીતે આ અહીંયા આવી જશે બરાબર, અને આ અહીંયા બહાર આવી જશે બરાબર. તો જરાક જોઈ લેજો કેવી રીતે રેઝોનન્સ થશે, આ બેન્ઝિન રિંગ બરાબર, પછી અહીંયા નેગેટિવ ચાર્જ આવ્યો, અહીંયા નવો પાઈ બંધ બન્યો, અહીંયા હતો જ, અહીંયા ઉપર એઝ ઇટ ઇઝ CL, અને અહીંયા કોણ આવશે, ન્યુક્લિયોફાઇલ OH,
અને નીચે કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? એનો ટુ. ઓકે, ક્લિયર થઈ ગયું? બરાબર બરાબર. તો આ રીતે છે, એટલે ઓર્થો અને પેરા સ્થાનમાં જ એનો ટુ જોઈન્ટ કરવાનો. બરાબર. પછી તમને ખબર હોય તો આનું આપણે હાઇબ્રિડ્સ દોરીએ છીએ, હાઇબ્રિડ્સ દોરીએ છીએ. બરાબર. હાઇબ્રિડ્સ કેવી રીતે દોરી શકાય? બરાબર. સંકૃત સંસ્પંદન બંધારણ મેં જ શીખવાડેલું છે દોરતા. બરાબર. અહીંયા આવી રીતના આખામાં શું લખી શકાય? રિંગ. બરાબર. કેમ કે જો અહીંથી અહીંયા જો આરુણ વીજભાર અહીંયા સુધી આ કાર્બન પર ન થવાનું, એટલે આખું તમારે નહીં લઈ જવાનું, એટલે સુધી જ લઈ જવાનું. બરાબર. અને ઋણ વીજભાર અહીંયા મૂકી દેવાનો. બરાબર. પછી અહીંયા શું આવશે? સીએલ. અહીંયા શું આવશે? ઓએચ. અને અહીંયા શું આવશે વિદ્યાર્થી મિત્રો? એનો ટુ. બરાબર. આ શું છે? સંકૃત સંસ્પંદન બંધારણ, હાઇબ્રિડ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર. અને પછી શું આવવાનું છે વિદ્યાર્થી મિત્રો? ફાસ્ટ સ્ટેપમાં. બરાબર. ઝડપી તબક્કામાં સીએલ માઇનસ દૂર થઈ જશે. ઝડપી તબક્કામાં સીએલ માઇનસ કેવો થઈ જશે? દૂર. બરાબર. હું તમને અહીંથી સમજાવું છું એટલે આ ક્લિયર થઈ જાય. જો બરાબર, આ જે રેઝોનન્સ થાય છે એને હવે ફરીથી આગળ મેં અહીંયા સમજાવ્યું છે. જો ક્યાં સમજાવેલું? અહીંયા રહ્યું. બરાબર. આ ફરીથી અહીંયા આવશે. એક્સ કેવો થઈ જશે? દૂર. ક્લિયર. તો પછી આપણે ફાઇનલ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર ફાઇનલ જવાબમાં શું લખીએ? બરાબર. આ અહીંયા આવી ગયું, પછી આ એઝિટીઝ હતું, એઝિટીઝ. અને અહીંયા હવે કોણ આવી ગયો? ઓએચ. બરાબર. અને અહીંયા કોણ આવી જશે? એનો ટુ. બરાબર. આ એની મિકેનિઝમ. બરાબર. હવે પેરાની મિકેનિઝમ છે ને એ તમારે જમે કરાવી, ઓર્થોની મિકેનિઝમ જાતે કરવાની. બરાબર. ઓર્થોની મિકેનિઝમ જાતે કરવાની છે. બરાબર. એટલે એવું નથી કરાવતો, ખોટો વિડીયો લાંબો નથી કરવો આપણે. ક્લિયર. તો આ કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે. બરાબર. ઓર્થો અને મેટા બંનેની મિકેનિઝમ તમારે જાતે જ કરવાની છે. બરાબર. મેટા સ્થાનમાં એનો ટુ તમારે અહીંયા ગોઠવી દેવાનું છે, અને પછી તમને જે રીતે સમજાવ્યું છે એ જ રીતે તમારે જવાનું છે. ક્લિયર. એટલે તમને ત્રણેય વસ્તુ એક્ઝેક્ટ ક્લિયર ખબર પડી જશે. ઓકે. તો આ હાઇડ્રોક્સિલ સમૂહનું વિસ્થાપન એ AR SN2 મિકેનિઝમને ફોલો કરે છે. બરાબર. અહીંયા કાઉન્સમાં જો અહીંયા હું લખી દઉં છું. બરાબર. અહીંયા અહીંયા લખી દઉં છું. મેટા સમઘટક અને ઓર્થો સમઘટકની ક્રિયાવિધિ જાતે કરવી. કેમ કે બેઠે બેઠું રિપીટ જ કરવાનું છે, જાતે કરવી. બરાબર. આ હોમવર્કમાં છે ખાસ. બરાબર. તો આ રીતનું ધ્યાન રાખવાનું છે. તો આ પહેલી મિકેનિઝમ પૂરી, હાઇડ્રોક્સિલ સમૂહ દ્વારા વિસ્થાપન પહેલી પ્રક્રિયા. ચાલો, ક્લિયર થઈ ગયું? બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આ રીતનું છે. ચાલો હવે આપણે બીજી પ્રોસેસ તરફ આગળ વધીએ છે, અને એ આપણે 10-11 ધોરણમાં ફિઝિકલ ક્લાસ ચાલુ હતા ત્યારે શીખવાડેલી, તમને યાદ હશે. બરાબર. દરેક કમ્પાઉન્ડની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. બરાબર. ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન મેં તમને ક્લોરિનેશન, બ્રોમિનેશન, બરાબર, પછી શું સમજાવેલું? ફિડલક્રાફ્ટ આલ્કાઇલેશન, ફિડલક્રાફ્ટ એસાઇલેશન, એ બધી પ્રક્રિયાઓ અહીંયા ફરીથી કરવાની. બરાબર. એટલે ટૂંકમાં 11th રિવિઝન છે એવું તમે સમજી લો. ચાલો સમજો. બરાબર. ઓકે. તો ચાલો હું તમને સાદી ભાષામાં ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કહી દઉં, પછી એની ડિટેલમાં સમજૂતી પણ આપું. બરાબર. લખવાનું. બેન્ઝીનની જેમ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન, બેન્ઝીનની જેમ AR-X ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આપે છે. ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે એ વિસ્થાપન પ્રક્રિયાઓ જેવી કે, યાદ હશે, એલોજિનેશન. બરાબર. પછી નાઇટ્રેશન. બરાબર. પછી સલ્ફોનેશન. પછી ફ્રીડલક્રાફ્ટ પ્રક્રિયાઓ બે આવી જાય ક્રાફ્ટમાં. ફ્રાફ્ટ લખાઈ ગયું. ચાલો ઓકે સમજો. બરાબર. ફ્રીડલક્રાફ્ટ. બરાબર. ફ્રીડલક્રાફ્ટ પ્રક્રિયા. બરાબર. આપે છે. તો હવે બધી પ્રોસેસ આપણે ફરીથી અહીંયા શું કરવાની છે? રિપીટ્સ કરવાની છે. ક્લિયર. ઓકે. હાલો આપણે સમજી લઈએ. બરાબર. પહેલાં શું છે એ? આ બેન્ઝીન વલય સમજો. બરાબર. આ બેન્ઝીન વલય, એની ઉપર સીએલ. ચાલો સીએલ ઉપર લોન પેર છે.
શું છે? લોન પેર. ક્લિયર? અને આ લોન પેર છે એ તમને બધાને ખબર છે, લોન પેરને કારણે બરાબર હેલોજન પરમાણુ અક્રિયકારક સમૂહ છે. મેં તમને અપવાદમાં કીધેલું કે આ ઓર્થો પેરામાં જ આવે, પણ આની અસર છે ને એ થોડી અલગ હોય. આંશિક અક્રિયકારક સમૂહ, અક્રિયકારક સમૂહ હોવા છતાં ઓર્થો અને પેરા, ઓર્થો અને પેરા નિર્દેશક છે. આની ઇફેક્ટ માઇનસ આઈ છે. જો મેં તમને જ્યારે પણ ચલાવેલું, તમને પીપીસી સરે પણ કીધું હશે કે હેલોજનમાં માઇનસ આઈ ઇફેક્ટ માઇનસ એમ પ્લસ એમ અસર કરતાં વધારે હોય, સમજવાનો. પણ વર્તે ઓર્થો પેરા તરીકે, પણ માઇનસ આઈ અસર વધારે હોય બરાબર. એટલે આ ઓર્થો પેરા નિર્દેશક છે, એટલે નવું વિસ્થાપન, ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન ઓર્થો અને પેરા સ્થાનમાં થાય છે બરાબર. ઓર્થો અને પેરા સ્થાનમાં થાય. હવે કોઈ પણ ગ્રુપ આવશે, ઇલેક્ટ્રોન અનુરાગી કોઈ પણ ગ્રુપ આવશે, એ ઓર્થો સ્થાન પર આવશે, પેરા સ્થાન પર આવશે અને ઓર્થો સ્થાન પર આવશે. આ વાત આપણે બેન્ઝીનમાં શીખી ગયેલા છીએ બરાબર. છતાંય હું તમને એને રેઝોનન્સ દ્વારા એક્સપ્લેઇન કરું. ચાલો એને આપણે રેઝોનન્સ દ્વારા શું કરીએ છે, એક્સપ્લેઇન કરીએ. જો બરાબર, રેઝોનન્સ દ્વારા એ બાબતને આપણે થોડી એક્સપ્લેઇન કરવાનો પ્રયત્ન કરીએ છીએ બરાબર. તો જરા જોઈએ કેવી રીતનું છે. જો બરાબર, આપણી પાસે આ જે બાબત છે ને, આ બાબત ખાસ મગજમાં રાખવાની છે બરાબર. આ બાબત બરાબર, અહીંયા હું આ બાબત જરાક શું કરી લઉં છું, કાઢી લઉં છું, કેમકે ફરીથી રેઝોનન્સ દોરવાની જરૂર નથી બરાબર. તો અહીંયા આપણે કરી લઈએ છીએ. ચાલો દોરીએ, આપણે એનું રેઝોનન્સ દોરીએ કેવી રીતે થાય, બરાબર સમજો વ્યવસ્થિત રીતે. ચાલો ધારો કે અહીંયા આપણી પાસે ક્લોરોબેન્ઝીન છે, મેં આગળ વાત કરેલી જ છે. અહીંયા શું આવશે? સીએલ બરાબર. ચાલો જોઈએ. ઓકે, કોઈ પણ સીએલ, ફ્લોરિન કોઈ પણ લઈ શકાય. ફ્લોરિન નહીં, ક્લોરોન બ્રોમિન જ લેવાનું, ફ્લોરિન નથી આપતું, એ વાત આપણે કરી છે. આ અહીંયા જતું રહીએ, તો એ ત્યાં જાય એટલે આપણું બંધારણ આવું આવશે. જો અહીંયા શું આવવાનો? માઇનસ વીજભાર. પછી અહીંયા શું આવવાનો? સીએલ ડબલ વન, બે અને બે ચાર. ક્લિયર? તો તમે જો, તો વિદ્યાર્થી મિત્રો, ઓર્થો સ્થાનમાં ઇલેક્ટ્રોન ઘનતા વધી, ઓર્થો સ્થાનમાં ઇલેક્ટ્રોન ઘનતા વધી. હજી જુઓ, આ અહીંયા જાય, આ અહીંયા જશે, એટલે નવું રેઝોનન્સ હું દોરવાનો પ્રયત્ન કરું છું. તો આ નવું રેઝોનન્સ જોજો, અહીંયા માઇનસ ચાર્જ, અહીંયા પાઈ બંધ, અહીંયા પાઈ બંધ, અહીંયા ડબલ બંધ સીએલ. ચાલો, ડબલ બંધ શું આવશે? સીએલ. અહીંયા ક્લોરિન ઉપર પ્લસ આવશે, ક્લોરિન ઉપર શું આવશે? પ્લસ. આગળ પણ નથી કર્યો, એ કરી નાખજો. ચાલો, પેરા સ્થાન પર વધી ઇલેક્ટ્રોન ઘનતા, આ અહીંયા જશે, આ અહીંયા જશે. જુઓ શું થાય છે. આ બેન્ઝીન રિંગ અને આ બેન્ઝીન રિંગ ઉપર અહીંયા માઇનસ બરાબર, અહીંયા પાઈ બંધ, અહીંયા પાઈ બંધ, અહીંયા ડબલ બંધ સીએલ પ્લસ. ચાલો, પાછી એમાં જ થઈ ગઈ બરાબર. પછી પાછું રેઝોનન્સ કરું તો હવે શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? આ અહીંયા આવશે અને આ અહીંયા આવશે, એટલે પાછું હતું એનું એ જ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર આપણને મળી જશે. આવી રીતનું અહીંયા જે છે એ જ, અને ઉપર શું આવશે? સીએલ. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબત પરથી આપણને શું ખબર પડે? જો આ આ આ મેં રેઝોનન્સ દોર્યું એના પરથી શું ખબર પડી? તો એના ઉપરથી એક વસ્તુ જોઈ. જો સંસ્પંદનને કારણે ઓર્થો સ્થાન પર પેરા સ્થાન પર ઋણ વીજભાર, એટલે ઇલેક્ટ્રોન ઘનતા મેટા કરતાં વધારે છે. એટલે અહીંયા લખું, સંસ્પંદનના કારણે મેટા સ્થાન કરતાં, મેટા સ્થાન કરતાં ઓર્થો અને પેરા સ્થાનમાં, ઓર્થો અને પેરા સ્થાનમાં ઇલેક્ટ્રોન ઘનતા વધે છે. ઇલેક્ટ્રોન ઘનતા કેવી થાય છે? વધે છે. હવે જો આ સીએલ પરમાણુ છે એ માઇનસ આઈ ઇફેક્ટ દર્શાવે, તો એ માઇનસ આઈ ઇફેક્ટને કારણે બેન્ઝીન વલયમાંથી ઇલેક્ટ્રોનને ખેંચે બરાબર. એટલે અહીંયા લખવાનું કે હેલોજન પરમાણુની, હેલોજન પરમાણુ તેની માઇનસ આઈ અસરને કારણે, માઇનસ આઈ અસરને કારણે
બેન્ઝીન વલયમાંથી, બેન્ઝીન વલયમાંથી ઇલેક્ટ્રોનને આકર્ષે છે. શું છે? આકર્ષે. હવે તમે સમજો, બરાબર સમજો, આ માઇનસ આઈ જો અંદરથી ઇલેક્ટ્રોનને આકર્ષતું હોય તો થોડાક જ સમયમાં આ બેન્ઝીન રિંગ અક્રિય બની જાય. એટલે મેં અહીંયા લખ્યું છે, જુઓ શું લખ્યું છે અહીંયા, બરાબર, કે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. અહીંયા મેં લખ્યું ને કે હેલોજિનેશન, નાઇટ્રેશન અને સલ્ફોન ફ્રીડલક્રાફ્ટ જેવી પ્રક્રિયા આપે છે. ક્લિયર? અને આંશિક અક્રિયકારક સમૂહ હોવા છતાં પણ ઓર્થો પ્રેરા નિર્દેશક અસર આપે, એ વાત મેં તમને કરી, બરાબર. એટલે અહીંયા લખવાનું પરિણામે, બરાબર, પરિણામે જે બેન્ઝીન છે એ બેન્ઝીનની સરખામણીમાં, બેન્ઝીનની સરખામણીમાં, બરાબર, બેન્ઝીનની સરખામણીમાં આ વલય થોડી માત્રામાં અક્રિય બની જાય છે, થોડી માત્રામાં અક્રિય, નિષ્ક્રિય બની જાય છે, નિષ્ક્રિય બની જાય છે, બરાબર. અને એટલા માટે, એટલા માટે બેન્ઝીનની, બેન્ઝીનની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરતાં, બેન્ઝીનની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરતાં, બરાબર, એલો એરિનની આ પ્રક્રિયા પ્રમાણમાં ધીમી છે. આ પ્રક્રિયા કેવી છે? ધીમી છે. માટે પ્રક્રિયા કરવા માટે વધુ ઉગ્ર પરિસ્થિતિ લેવી પડે, વધુ ઉગ્ર પરિસ્થિતિની જરૂરિયાત છે અથવા જરૂર પડે. એટલે બેન્ઝીનમાં જે કાંઈ ટેમ્પરેચર, જે કાંઈ પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ કરતાં અહીંયા પરિસ્થિતિ થોડી ઊંચી હશે, થોડીક પ્રબળ હશે. કહેવાનો મતલબ એવો. ચાલો હવે પહેલી પ્રોસેસ વી વિલ સ્ટાર્ટ, અને એનું નામ છે હેલોજિનેશન. કઈ પ્રોસેસ છે વિદ્યાર્થી મિત્રો? હેલોજિનેશન. ચાલો કેવી રીતે સમજો, આ બેન્ઝીન રિંગ, આ બેન્ઝીન રિંગ, એની ઉપર સીએલ છે. ચાલો એમાં હેલોજિનેશનમાં હું ક્લોરિનેશન કરું, અને તમને બધાને યાદ જ હશે, તમને બધાને યાદ જ હશે, મેં બોર્ડ ઉપર એક ચાર્ટ પણ મોટો દોરેલો, નિર્જળ એફિસીએલ થ્રી. ચાલો નિર્જળ એફિસીએલ થ્રી, બરાબર, કોઈ પણ લુઈસ એસિડ લેવાય તો આમાંથી સીએલ પ્લસ નામનો કેન્દ્રાનુરાગી પ્રક્રિયક ઓર્થો અને પેરાસ્થાનમાંથી હાઇડ્રોજનને દૂર કરશે. એટલે અહીંયા શું લખીશું? સીએલ. અહીંયા શું લખીશું? સીએલ પ્લસ. શું છૂટું પડશે? એચસીએલ, બરાબર. બેન્ઝીન વલય, પછી અહીંયા શું લખીશું? સીએલ. અને અહીંયા શું લખીશું? સીએલ. જો અહીંયા, અહીંયા થોડું આપણે ઉપર લખીએ છો વિદ્યાર્થી મિત્રો, બરાબર, અહીંયા શું લખીશું? સીએલ. અને અહીંયા શું લખીશું? સીએલ. ચાલો રેડી, નામમાં 1, 2, 1, 4 તો લખાય 1, 2 ડાયક્લોરોબેન્ઝીન, 1, 2 ડાયક્લોરોબેન્ઝીન. અહીંયા શું લખીશું? 1, 4 ડાયક્લોરોબેન્ઝીન અથવા ઓર્થો ડાયક્લોરોબેન્ઝીન, પેરા ડાયક્લોરોબેન્ઝીન, મુખ્ય નિપજ પેરા હોય, આ યાદ રાખવાનું. ચાલો આવું બ્રોમિનેશન પણ થાય. ક્લિયર? ઓકે. ચાલો બીજી પ્રોસેસ, અને એ બીજી પ્રોસેસનું નામ છે નાઇટ્રેશન. શું નામ છે? નાઇટ્રેશન. ચાલો જોઈએ આપણે નાઇટ્રેશન કેવી રીતે કરવાનું, બરાબર. 11મા ધોરણનું જ છે આ. બેન્ઝીન વલય ઉપર લખી દઉં સીએલ, ક્લોરોબેન્ઝીન, બરાબર. ચાલો નાઇટ્રેશન માટે આપણે પ્રક્રિયક લીધેલો સાંદ્ર HNO3 અને અહીંયા લીધેલો સાંદ્ર H2SO4. તમને યાદ હશે આમાંથી ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક નીકળો તો NO2+, આમાંથી ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક નીકળેલો CL+. હવે આ NO2+ છે, અહીંથી હાઇડ્રોજન બહાર કાઢે, અહીંથી એક હાઇડ્રોજન ને અહીંથી એક ઓક્સિજન, એટલે પાણીનો અણુ છૂટો પડે અને આપણને બે સમઘટકોનું મિશ્રણ મળે, બરાબર. અહીંયા CL જો ઓર્થો પર એટેક કરે તો NO2, અને જો પેરા પર એટેક કરે તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? પેરા સમઘટક પ્રાપ્ત થાય, NO2. હવે ક્લોરિન અને NO2 એ કોઈ ક્રિયાશીલ સમૂહ નથી, વિસ્થાપિત સમૂહ છે. એટલે ક્લોરિનનો સી ને નાઇટ્રોજનનો N, એટલે 1, 2 અને 1, 4. નામકરણમાં 1 ક્લોરો પછી 2 નાઇટ્રોબેન્ઝીન,
टू नाइट्रोबेंजीन, अहीं वन क्लोरो फोर नाइट्रोबेंजीन, फोर नाइट्रोबेंजीन। पछी शू लखवानुं, वन अने टू पोजिशन एने ओर्थो, तो ओर्थो क्लोरो नाइट्रोबेंजीन पण कहेवाय, अने आने पेरा क्लोरो नाइट्रोबेंजीन तरीके पण ओळखवामां आवे छे। नाइट्रेशन थई गयुं, बराबर। बहु हेलू छे, जो अग्यारमा धोरणमां बराबर तमे व्यवस्थित मेच करावेलुं आ, बराबर। એટલે આ ધ્યાનમાં રાખવાનું નાઇટ્રેશન, ચાલો કમ્પ્લીટ। ઓકે, હવે ત્રીજી પ્રોસેસ છે અને એ છે સલ્ફોનેશન। ચાલો, ત્રીજી પ્રોસેસનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે સલ્ફોનેશન। ચાલો તો આપણે સલ્ફોનેશન કરીએ, શું એમાં કાંઈ પ્રોબ્લેમ છે? બરાબર, તો ચાલો સલ્ફોનેશન પર આગળ વધીએ। આ બેન્ઝીન રિંગ આવશે, બરાબર, પછી એની ઉપર અહીંયા લખીશું આપણે CL, બરાબર, અને અહીંયા આપણે લખીશું સાંદ્ર H2SO4, કન્સન્ટ્રેશન H2SO4। તમને ખબર હોય તો આમાંથી SO3H+ નામનો પ્રક્રિયક આવેલો, અથવા HSO3 આવેલું યાદ હોય તો, બરાબર। ચાલો, ઓર્થો સ્થાન પર એટેક કરે, તો ચાલો ઓર્થો અને પેરા બે પર એટેક કરશે, એટલે બેન્ઝીન વલય ઉપર આવશે CL, અહીંયા આવશે SO3H। ઓકે, ડન। અને પેરા પર એટેક કરશે, તો અહીંયા આવશે SO3H ઉપર CL અને પેરા પર SO3H। ચાલો, ઓકે, આ મુખ્ય ક્રિયાશીલ એક નંબર, બે નંબર, એક નંબર, ચાર નંબર। ચાલો, નામમાં શું લખાય? વન ક્લોરો, સોરી માય મિસ્ટેક, ટુ ક્લોરો, ટુ ક્લોરો। પછી શું લખાય? બેન્ઝીન વન સલ્ફ, બેન્ઝીન વન સલ્ફોનિક એસિડ અથવા બેન્ઝીન સલ્ફોનિક એસિડ। ચાલો, અને અહીંયા શું લખાશે? ફોર ક્લોરો બેન્ઝીન સલ્ફોનિક એસિડ, BDS, બેન્ઝીન સલ્ફોનિક એસિડ, ક્લિયર, બરાબર। આને શું કહેવાય? ઓર્થો ક્લોરો બેન્ઝીન સલ્ફોનિક એસિડ, અને આને શું કહેવાય? પેરા ક્લોરો બેન્ઝીન સલ્ફોનિક એસિડ, પેરાની પજ મુખ્ય મળશે, ક્લિયર થઈ ગયું। ચાલો, આ સલ્ફોનેશન પ્રક્રિયા। ચાલો, હવે ચોથી પ્રક્રિયા છે અને એ છે ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પ્રક્રિયા, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પ્રોસેસ। કઈ પ્રોસેસ છે? ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન। ચાલો જોઈએ ફ્રીડલ ક્રાફ્ટ કેવી રીતે થાય છે, બરાબર। ચાલો, આ રહ્યું બેન્ઝીન રિંગ અને એની ઉપર CL। ચાલો, અહીંયા મિથાઇલ ક્લોરાઇડ લેવાનું અથવા ઇથાઇલ ક્લોરાઇડ લેવાનું, બરાબર, જે લેવું એ લઈ શકાય, નિર્જળ AlCl3 લેવાનું છે। ચાલો, તમને યાદ હશે આમાંથી CH3+ નામનો પ્રક્રિયક બહાર નીકળેલો, કોણ નીકળેલો? CH3+, અને ઓર્થો પેરા પર એટેક કરેલું એણે, તો બેન્ઝીન રિંગ એની ઉપર CL ને અહીંયા આવશે CH3 પ્લસ બેન્ઝીન રિંગ અને એની ઉપર CL અને અહીંયા આવશે CH3। ચાલો, ઓકે, આના નામકરણમાં ધ્યાન રાખવાનું, કેમ કે આ બંને વિસ્થાપિત સમૂહ છે, એટલે એક અને બે, એક અને ચાર મિથાઇલ છે અને ક્લોરો છે, તો નામ વન ક્લોરો ટુ મિથાઇલ બેન્ઝીન, મિથાઇલ બેન્ઝીનને ટોલ્યુઇન પણ કહેવાય, એટલે નામ આવું લખાય, ઓર્થો ક્લોરો ટોલ્યુઇન, ઓર્થો ક્લોરો ટોલ્યુઇન। અહીંયા શું લખાશે? વન ફોર નહીં, સોરી, વન ક્લોરો ફોર મિથાઇલ બેન્ઝીન, ફોર મિથાઇલ બેન્ઝીન, અને સાથે શું લખાય? પેરા ક્લોરો ટોલ્યુઇન, પેરા ક્લોરો ટોલ્યુઇન, બરાબર છે। ચાલો, ડન। તો આ ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પ્રક્રિયા, ઓકે, અને લાસ્ટ એન્ડ ફાઇનલ ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન, બરાબર, અહીંયા લખી દઉં છું, ફ્રીડલ ક્રાફ્ટ, ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન, ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન પ્રક્રિયા। ચાલો જોઈએ ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન પ્રક્રિયા કેવી રીતે થાય, બરાબર। ચાલો, એસાઇલેશનનો પ્રક્રિયક છે CH3COCl, એસાઇટાઇલ ક્લોરાઇડ, તમને યાદ હશે આ ક્લોરોબેન્ઝીન,
CH3COCl એસિટાઇલ ક્લોરાઇડ, પછી ઉપર પ્રક્રિયકમાં શું આવશે, નિર્જળ AlCl3. અને તમને યાદ હોય તો અહીંયા CH3CO+ નામનો ઇલેક્ટ્રોફાઇલ આવેલો, બરાબર. અને અહીંયા બેન્ઝિન રિંગ ઉપર શું મળશે આપણને, Cl અને COCH3 પ્લસ. અહીંયા શું મળશે વિદ્યાર્થી મિત્રો, બેન્ઝિન રિંગ, એની ઉપર Cl અને અહીંયા મળશે COCH3. ચાલો, કિટોન ગ્રુપ મુખ્ય છે એટલે એક અને બે નામમાં લખાશે 2-chloro-1-phenyl, પછી ethane-1-on, બે કાર્બન છે એટલે આને ઇથેન વન કહેવાય, પછી આટલા ભાગને એસિટોફિનોન પણ કહેવાય. તો આવું લખાય, જો ઓર્થોક્લોરો એસિટોફિનોન. ચાલો, અહીંયા વન અને સોરી બાય મિસ્ટેક, વન અને ફોર, 4-chloro-1-phenyl ethane-1-on. ઇથેનનો વન એટલા માટે કે અહીંયા વન, અને ટુ ફિનાઇલનો વન એટલા માટે કે અહીંયા વન છે. અને આને શું લખાય, પેરાક્લોરોએસિટોફિનોન, જે મુખ્ય હોય છે, બરાબર. ઓકે, તો આ રીતની પ્રોસેસ છે. તો આ સમજાયું ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન અને એસાઇલેશન, ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન. ચાલો, થઈ ગયું ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે, અને જો અહીંયા એક જગ્યાએ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા બધે પ્લસ એક હું કરતા ભૂલી ગયો છું, બરાબર, અહીંયા પ્લસ આવશે, રેડી. ચાલો, એટલે એ બાબત ધ્યાન રાખવું, થઈ ગયું, બરાબર. હવે લાસ્ટ લેક્ચરની અંદર આપણો છેલ્લું ચેપ્ટર, છેલ્લો ભાગ આ ચેપ્ટરનો, પછી આપણે ચર્ચા કરીશું સ્વાધ્યાય વિશે. થોડા ઘણા સ્વાધ્યાયના પ્રશ્નો થઈ ગયા છે, બાકીના હું કરાવીશ. ઓકે, થેન્ક યુ.